ઝઘડાની જગત માથે ચાર ઘોડા ભાંગી ભીલી ભીલી મારી હાલે તન બોલો ને આ કોતન માલો લાગ્યો મારા બાપ સ્વાધ્યાયની વસતી નો નબળો ની આ કોતન માલો લાગ્યો ગરીબ માણાનો ધણી મારી ખુદાની ભાગનારી મારા દાદા જલુની દીદી મારા બાપ સાંભળ્યા માથે દુઃખ ની વેળાયું પડ્યું બાબા સમય ને જાતા વાર લાગે નહીં મારા બાપ સાંભળ્યા માથે દુઃખ ની વેળાયું પડી મારા બાપ સાંભળ્યા માથે દુઃખની વેળા પડી આખે રસપુત ફૂલ સોલંકી ફૂલ ઓહો માંગરોળની જગત માથે મારો બાપ સાંભળ્યો દેવીનો પૂજાબો કરે અને મિત્રો એવા સમયની માલપા મારા બાપ સાંભળ્યાના માથે ચોરીનો આરોપ આવ્યો ચોરીનો આરોપ આવ્યો ને ભાઈ તો ભરૂચની જેલની માલિકા મારા બાપ સાંભળ્યાને કાલ્યો એ મિત્રો એવા સમયની માલિકા બ્રિટિશનું રાજ હાલતો બ્રિટિશની રાજની માલિકા ભરૂચની જેલની માલિકા મારા બાપ સાંભળ્યાને પૂરેલો તો હવા મનના તાળા લાગેલા હો જેલની માલિકા રતન માજા મારા બાપ સાંભળ્યા મારા બાપ સાંભળ્યા આ વાળી દીધો યાદ નહીં બધી દીધી દુઃખની વેદના કોને થઈ કરે રતન માંડે કે માડી ઉસે જોવો તો આમ નીચે જોવો તો ધરતી જગતની માલકા મારી તારી સિવાય અમારો કોણ ઓશાળા રતન માંડ્યા મારા બાપ આંબલિયા ઓશાળા રતન માંડ્યા મરી જીવી હિમાલો વઈ હિમાલો આટ કાલી હાલી જે આવા રતન માલે ને તે દેવીએ પોકાર સાંભળ્યો નહીં મારા બાપ સાંભળ્યો અને જાલની મારી બા મારો બાપ સાંભળ્યો એટલો ટપરો મારે કે મારી આ ભરૂચની મારી બા જો કોઈ દેવી હોય આ ભરૂચની જાલમાંથી મને બહાર કાઢે ને એને મારી દેવી હારે વડેરી કરીને પૂજો બાપા હો કાન હાવલી જાય મારી માં ભરૂચી કાનો કાન હાવલી જાય મારી માં ભરૂચ ના કોઠાની દેવી એવા સમયની મારી માં કાનો કાન મારી માં ભરૂચ ના કોઠાની દેવી ભરૂચી સાંભળી ગયો
શિવરની ડોહલી બની આદમા ખોખરી લાકડી નો ટેકો લઈ ભરૂચની જાલીની માલપા હાલી નીકળે મરી દેવી મિત્રો એવા સમયની માલપા મારી માં ભરૂચી 80 વર્ષની ડોહલી બની હાથમાં ખોખરી લાકડી લઈ પગમાં મહારા ઘોઘરાઓ કાઢતી અને ભરૂચના કોઠાની જાલીની માલપા જઈ અને જે હવામાનનો ચાલુ હતું ને મારા બાપ આમળિયાને અંધારી કોટડી પૂરેલો 80 વર્ષની ડોહલી બની અને જાલની માલપા આમ ઊભી રહી બાપ તારે તાળા હવામાનના તાળા ખરી નીચે પડી ગયા અને મારા બાપ આમળિયાને આંગળે પકડી અને બાકરોલી જગત માથે લાવે બાપ સુખિયા માથે દુખ પડ્યા સુખિયા માથે દુખની વેળાયું પડી માથે તૂટી જા આબ માથે ડમરું જો મરી મિત્રો મારી માં ભરૂચી અને મારો બાપ સાંભળ્યો બાકરોલી જગત માથે આવી મારી માં વિહળી વાત માટે મારી માં ભરૂચી વાત માટે મને સાંભળ્યા આ બાકરોલી જગત માથે રહેવાય નહીં બાપ હાલી નીકળ્યો નબળી વેળા આવી જાય દુઃખનો કોઈ માપ રહ્યો નહીં મારા બાપ સાંભળ્યા માથે દેવી નો કડી ભારત લઈ બસકો લઈ હાલતા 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 બાવળા મારી માં મોજી મારો બાપ સાંભળ્યો હાલતા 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 બાવળાની જગત માથે વિહાપો માંડ્યો બાપ પહેરવા પગમાં પગર ખૂન શરીર ઉપર વસ્ત્ર નહીં મારા બાપ સાંભળ્યા ના સાંભળો સાંભળો એ મિત્રો કેવી વેળાયું પડી છે બબે તતન દીના દાંતને ભેગા થયા અને મારી માં મોજી મારો બાપ સાંભળ્યો રસન કરતા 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 બાવળાની જગત માથે રૂવા થઈ ગયેલા મરી ના તણ દિના રૂવા થઈ ગયેલા પેટમાં કોઈ નાદ નો દાણો મરી ના એક દિવસ થાય બે દિવસ થાય ત્રણ દિવસ થાય પણ અન્નનો દાણો લીધેલો નહીં અને ખેતર જુવાના ખેતર પાસે આવી મારી માં મોજી મારો બાપ સાંભળ્યો વિહામો માંડ્યો બાપો દીદી મારી માં મોજી વાત મને સ્વામી દેવ તમે આ જુવાનના ક્ષેત્રમાંથી બે ત્રણ કરડા ભાંગી લાવો તો આપણે આપણી ભૂખ ગુજારા કરીએ બાપા સુખ્યા માથે દુઃખ પડેલા બાવળાની જગત માથે આવી મારો બાપ સાંભળ્યો જુવાનના ક્ષેત્રના ક્ષેત્ર જઈ મારો બાપ સાંભળ્યો ઉભો રે તારે ક્ષેત્રમાંથી અવાજ આવે કે એ મારા સાંભળ્યા રવા દે રવા દે
શેતના દ્વારમાંથી અવાજ આવ્યો તાર મારો બાપ સાંભળ્યો આ વાળી છે મારી ભયુનો ગુજારેલ માણસ ઝાકરેલ માણસ ખાવાના આજના બે તતન દી થઈ ગયા છે ચેતનનો જુવાન વાળ્યું કે લાઈ બે ત્રણ કરડા ભાંગી લો મારું ભૂખ ઉજારણ કરવું ના તું બે ત્રણ કરડા લેવા આવ્યો છે પણ મારી માં મેલની વાત મારે મારા સાંભળ્યા રવાજે રવાજે મારી માં મેલની નું રખો પૂ કહેવાયા લીરી લીરી તારસી કણબીની દીવી કહેવાય મારા બાપ સાંભળ્યા ને આ વાત પોરા મારા મારી દીવી મારા બાપ સાંભળ્યા ને જે આવટ પોરા મારા તઈ ઓછાળો થઈ અને આજમાંથી મારા બાપ સાંભળ્યા ને આવું આજા બાપો સમયને જાતા વારું લાગ્યા નહીં સમયને જાતા વાર લાગે નહીં મારો બાપ સાંભળ્યો મારી માં મેલની વાતો કરે મારી આધારસી કણબી તન નિવદમાં શું કહે છે કે બાબા ઓહો તને મારી માં મેલની વાત કરે કે મને આ હાડા તને કરડાનો અવાજ દે પણ મારા સાંભળ્યા તું શું દઈશ એવા સમયે મારી બા મારો બાપ સાંભળ્યો મારી માં મેલડીને વાત કરી કે મારી હવા છે સવાણું એક નારીઓ અને એક માલી સિંહો દારૂ બાપો મારી માં મેલડી વાતો મને લઈ લે મારા સાંભળ્યા લઈ લે કરડાની ફાટ્યું બાંધને સમયને જાતા વાર લાગે સમયને જાતા વાર લાગે નહીં એક દિવસ થાય બે દિવસ થાય વર્ષો બધા સુરત બોલી સાહેબા જેના નામે વિસર્યા દિન ગણતા માસ વર્ષે બોલ્યા આતર્યા બાબલાની જગત માથે મારો બાપ સાંભળ્યો મારી માં મોજી બારે કૂબો વાળી છે બાપ એવા સમયની મારી બા મુખી પણાનું રાજ હાલતું મિત્રો મુખીના રાજ હાલે અને શેતની માલપા હણ કાળાનો બગાડ તારા મુખી બધા ગામની માલપા સભાની માલપા બેહી વાતો કરે કે આપણા ગામની માલપા બાજુ આપણા ગામના શિવાને કોક ડોહા આવ્યા છે અને કે એમને ટોયા પણ આપી સભાની માલપા આવી વાતો થઈ મુખીના ટેડા આવ્યા મારા બાપ સાંભળ્યા ને મુખીના ટેડા આવ્યા મારા બાપ સાંભળ્યો ભાગલ પગે ગામની માલપા આવી ભાગલ પગે ગામની માલપા આવે મારો બાપ સાંભળ્યો વાત કરે કે મુખી બાબા ક્યાં મારું શું કામ પડ્યું કે ભાઈ સાંભળ અમારા ગામની માલપા રંજાડ બહુ થાય છે હરણે કાળાનો આવા જાનવરો આવ્યા છે એટલે કે તારે ટોયા પણ કરવાનો છે પણ બાબા કે હું ટોયા પણ કરું મુખી પણ મારા પાસે કોઈ હથિયાર નથી મારા બાપ સાંભળ્યા ને મુખીએ બંદૂક આપી સમયને જાતા વાર લાગે નહીં મારો બાપ સાંભળ્યો ભૂતળી બંદૂક લઈ હાલતા જે હાથમાં બંદૂક આપે ને તારા મિત્રો
કુબાની મારી પા આવી મારી માં મોગી ને વાત મિત્રો એવા સમયની મારી પા હર કાળાનો બગાડ થાય ઉભા મોલ બગાડે સમયને જાતા મારે લાગીને મારો બાપ સાંભળ્યો શિકાર કરવા નીકળ્યો હાલતા હાલતા સિમની માલ પાયાવી ઉભો રે હાલતા હાલતા સિમની માલ પાયાવી ઉભો રે બરો બાપ સાંભળ્યો એ બંને માર્ગો કાપતા કાપતા બરોબર સિમની માલ પાસે તારે હણ કાળાનું ટોળું આવ્યું અને બરોબર તીરો તીર રાખી મારા બાપ સાંભળ્યા કાળાનો શિકાર કર્યો બાબા કાળાનો શિકાર કરી માથા કાઢી લઈ હાલતા હાલતા બાવળાના બાર ગામના મહાન માથે આવી મારો બાપ સાંભળ્યો એ હાલતા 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 માથે કાઢી મારા ગામનું કહેવાય મસાણ બાવળાની જગ્યાએ મિત્રો મસાણની માલમાં આવી તારે 7 વર્ષનો પુતળો છોકરો બાબો અને મિત્રો એવા સમયની માલમાં મારા બાપ સાંભળ્યા પાયે લાગ ગયો લાગ માંડે ને એ મારા બાપ પુતળાએ લાગ માંડ્યો હવા હો પુતળાએ ઘેરો વાળો મારા બાપ સાંભળ્યા ના આ બની માલપા યણીની ધરતીની માલપા કોઈ ધણી નહીં મારા બાપ સાંભળ્યા નુરી એ મિત્રો મારા બાપ સાંભળ્યા નો આપની માલપા અણીની ધરતીની માલપા એવા સમયની માલપા દેવીઓને પુકાર કરે દેવીઓ જાણે હિમાળો શિવજી હોય ને એવી તો મારી માં વિહરી મારી માં ભરું મારી માં હકત મુકલાની પુકાર કર્યો બાપ પણ દેવીઓ આવી નહીં મારા બાપ ધારસી કરી મેરી દેવી મેરડી હતી સોદા રાહુડા ની દારૂ મારા બાપ સાંભળ્યા ને આવી ગયો એવા સમયની મારી માં મેરડી ને કપરો માર્યો મારી જગતની મારી પાસે તારી સિવાય મારું કોણ જાણી ગયો રતન માલ્યા મારા બાપ સાંભળ્યા રતન માલ્યા મારી માં મેરડી કાનો કાન સાંભળ્યો મારા સાંભળ્યા બધા શું લેવા બેવા ક્યાં હવા હો ભૂતળાની માલપાથી તને ઉકારું નહીં તો જગતની માલપા મને તારસી કરી દે દેવીને મને બેલડીને ખાજે ખોટ લાગી જાય હો મારો બાપ સાંભળ્યો ગાડી માંથી હાથ ભરાના ભૂતળાએ જ્યાં લાગ માંડ્યો તો અને જ્યાં લાગ લેવા જાય ત્યારે મારી માં મેરડી આવી મારા બાપ સાંભળ્યા કાંઈ એવું કીધું મારા સાંભળ્યા કદાચ જો લાગ લેવા જાય એની સોચી વાટી લે ઓહો હાથરનો પુતળો બની મારો બાપ પુતળો જ્યાં લાગ
ખીચામાંથી પ્રમાણ જેવી શરીર કાઢી મારા બાપ ભૂતડાની સોટલી વાટી ગયો. હારે હારે બસકો લઈ કુબાની માલપા મારો બાપ આમળિયો મારો બાપ ભૂતડો આવે. બસકો લઈ હારે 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 હાલતા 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 મારો બાપ ભૂતડો 7 વર્ષનો ભૂતડો બની અને એ ઘરે આવે મારી માને મોજીને કીધું સમયને દાતા મારું લાગ્યા સમયને દાતા મારા લાગ્યા નહીં. મારો બાપ આમળિયો મારો બાપ ભૂતડાની ઉંમર થયા સમયને દાદા વાર લાગ્યો નહીં. સુરત ભૂલી સાહેબા જેના નામે વિસર્યા દિન ગણતા માથ વર્ષે આચર્યા. સુરત ભૂલી સાહેબા જેના નામે વિસર્યા. બાબા એવું કરતા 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 મારો બાપ ભૂતડો 12 વર્ષનો થાય. એવા સમયની મારી બા મારો બાપ ભૂતડો મારી કરે અને મારી માં મોજી મારો બાપ આમળિયો ખાય મિત્રો. એવા સમયની માલપા મારો બાપ ભૂતડો એક રાતની માલપા તમ 12 ગાંડા વગાવાળી નાખી. ગામડા મુખીને ખબર પડે કે છે આપણા ગામની માલપા એવી ભૂજક રહેશે. એ બાપ દીકરો છે, 2-3 જણા છે પણ બાપો એક રાતની સમયની માલપા મારો બાપ ભૂતડો મારો બાપ આમળિયો છે તારા રાખી આને બરી દોલે વેળાનો ધડી મારો બાપ ભૂતડો મારો બાપ આમળિયાનો શિવની માલપા જાય અને જ્યાં દારૂ હવા શેર સમાનો એક નારિયેળ મૂકે અને જ્યાં એક તાલીનો પડકાર કરે ને તારે હવા હો ભૂતડા ભેગા કરી અને મારો બાપ ભૂતડો કામ કરાવ્યો. હવારનો પોર થાય તારે 12 વીઘાની ઓઘાવાળી મારો બાપ આમળિયો મારો બાપ ભૂતડો આવતો રે. મારો બાપ ભૂતડો મારો બાપ આમળિયો એવા સમયની માલપા મારી માં વિહળીને 12 મહિનામાં માર દઈત સમાડે. મારો બાપ આમળિયો મારો બાપ ભૂતડો
સમયને દાદા વાર લાગ્યા નહીં મારો બાપ સાંભળ્યો મારો બાપ ભૂતડો શિકાર કરવા જાય એ મિત્રો સમયને દાદા વાર લાગ્યા નહીં અને એકદી મારા બાપ સાંભળીને વિચાર થયો કે બેટા આપણે શિકાર કરવા જાય બાબા મારો બાપ ભૂતડો અને મારો બાપ સાંભળ્યો વનને માર્ગે હાલી નીકળ્યા અને જ્યાં આમ મારો બાપ ભૂતડો કાળો ભાળી જાય ત્યારે દડબડ દોડી અને કાળાના શિંગડા પકડીને મિત્રો શિકાર કરી દડબડ શિંગડા પકડી લીધા મરી દેવી બરોબર કાળાનો શિકાર કર્યો તાર મારા બાપ સાંભળે ગીજાની માલપા બંડીની ગીજાની માલપા હાથ ગાલો તારે સરી નહીં હો સરી નહીં મારો બાપ સાંભળ્યો ઘરે સરી ભૂલી આવી એવા સમયની મારી મારા બાપ ભૂતડાને વાત કરે કે બેટા તારી માને દઈ કહેજે કંડીની મારી પાસે સરી પડી છે ને એ આપે જા મારો બાપ ભૂતડો ગામની માલપા ગામની માલપા આવી વાર્તાયું માટે મારી માં મોજની ને મારી માં મોજને ગામની માલપા આવી વાતો માટે કે માં બાપાએ કે સરી મંગાવી છે મને સરી આપો મારી માં મોદી કરે ઓટાની માલપા ગાર કરે ગારવાના હાથ પકડેલા બેટા આપણી કંટીની માલપા સરી પડી છે જા લે યાર મારો બાપ ભૂતડો ઘરની માલપા લાયા નજરું નાખ્યા મરી દેવી હમો નજરું નાખ્યા કદી માલપા જ્યાં નજરું નાખ્યા તારે સોટલી પડેલી મારો બાપ ભૂતડો સોટલી પાડી જાય સોટલી હાથમાં લીધી ફરી લાજો હાંભળો કલીલી માલપા જાય તારો સોટલી અને સરી બે પડી મિત્રો આયા તો દાખલો એવડી સરી આ જેકડાની જગત માથે જે મારા બાપ ભૂતડાની સોટલી કાપી હતી ને એ સરી અત્યારે હયાત છે મિત્રો જેને દર્શન કરવા હોય મિત્રો દેવજીની માલપા મારું 12 ગામ્યા કુળ હશે ને એ જેકડાની જગત માથે માનવો તૈયાર થાય ને તારે 2-3 દિવસથી વાંચ્યું જોઈને બેઠા હોય હો સરીના દર્શન કરવાના તો
દેવી છૂટલી હાથમાં લઈ એક હાથમાં સરી મારી માં મોટી ના હાડા તઈને પગ શેટા લઈને વાત કરી કે મારી તારે ને મારે દાદા રામ રામો હાલતા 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 મિત્રો મારા બાપ સાંભળ્યા પાસે આવી ઉભો રે મારો બાપ ભૂતડો આવી ઉભો રે મારો બાપ સાંભળ્યા પાસે બરી નાખ્યો બરી નાખ ખાડા તઈને ગજુ ભોર શરીરનો કા કરે તારે મારા બાપ સાંભળ્યાને ખબર પડી કે નક્કી આને સૂટ લે જાય છે હો તેથી મિત્રો એવા સમયની મારી બા મારા બાપ સાંભળ્યા એ કેવા હોય શાળા ટપોરા માર્યા છે મારા બાપ ભૂતળો ધન માલ્યા મારા બાપ ભૂતળા સામે મારા બાપ સાંભળ્યા કેવા ધન માલ્યા બાપ 88 વર્ષ થઈ ગયા છે માથે ધોળી ધોળી ટપકી દે છે પેટના પાસા મારા બાપ સાંભળ્યો મારી બાપ મોજી નહીં દીકરો કે નહીં દીકરી દુઃખની વેદના કોની આગળ ગાવી બરાબર દુઃખની વેદના કોની આગળ જઈ ગાવી પેટે કોઈ સંતાન નહીં તમારો બાપ સાંભળ્યો ઓછા ટકોરા મારતો જાય એકાશમાં સાવન એકાશમાં ભાદરવો હાલ્યો લાવ્યો મારો બાપ સાંભળ્યો વાત કરીને બધા મને જગતની મારી પાસે કોઈની આશા નથી મારા મારા દીકરા તરીકે તને રાખતો મને આજ તે મને હોશિયારો રાખ્યો અને મિત્રો જગતની માલિપા કહેવતની માલિપા કીધું છે ને કે કોઈ કોઈની કરેલી કમાણી જાતી નથી કોઈ કોઈની ગરીબાઈ જતી નથી મારા બાપ આમળિયા પાણી એવી ગરીબાઈ હતી બાબા મારો બાપ આમળિયો નો ધન માને ઓ ગરીબ મારું ઝૂંપડું બરાબર હું ગરીબ મારું ઝૂંપડું ગરીબ પણ મારી કેવી ગરીબ નથી હો આવા ટપોરા મારે તને મારા બાપ ભોદડાનો વૈશાળો ટપોરો લાગી ગયો ઓ યા હાબળ હાબળ મારા બાપ હાબળ હાબળ મારી માં મોટલી ને 88 વર્ષ થઈ ગયા છે પણ 88 વર્ષે જો હું ભૂતડો વચતા અને મારી માં વિહોત મારી માં ભરૂચી ખોડિયાલ પાયે જો એક નાલે જો બે દીકરા નો દેવડાવતો જગતની માલપા મને ભૂતિયાને ખાધે ખોટ લાગી જાય હો મારો બાપ ભૂતડો તું મને મરી જાતી પણ આબળ આબળ મારા હામળિયા હાબળ કે તારી જો એક નાળે બે દીકરા આવે એનું નામ એકનું નામ નાદો રાખજે ને એકનું નામ કતી રાખજે અને તારી દેવી મોર મારું ભાણું પરજે મારું ભૂત્યાનું ભાણું પરજે જા સમયને દાદા વાર લાગે નહીં દિન ગણતા માસ ગયા સુરત ભૂલી સાહેબા જેના નામે વિસર્યા 1 મહિનો થાય 2 મહિના થાય 3 મહિના થાય ધીરે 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 9 મહિનાની જડ્યું થાય મારી માં પોજીને આરાધી જાય મરી બરોબર જ્યાં 9 મહિનાનો ટાઈમ આવે 9 મહિનાનો સમય આવે
ત્યારે 9 મહિને નામાધારી 2 દીકરાનો જન્મ થયો. ત્યારે મારો બાપ સાંભળ્યો, મોટા દીકરાનું નામ રાજો રાખે અને નાના દીકરાનું નામ કચી રાખે. સુખનો સુરાજ પુગાડી દીધો મારા બાપજી.